टाइगर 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 इसके बाद सांप निकला है 20 दिन के अंदर में 10 बार निकला है। तो देखिए वीडियो में बने रहो कौन सा सांप है कौन सा नहीं। वीडियो चालू છે ને જો ચાલુ આપણો વિડિયો ભાઈ આગળ બંધ કરી દો વિડિયો डरो मत तुम तो कल दिया चलो सुनी दे मैंने तो जे सुनी दे कपड़े ले सुनी ले अपना जीवन काम नहीं तो अपने नफिया करते क्या करता भाई के कपड़े ले सुनी ले यदि जे करना है अपना सीधा अपना जीवन काम नहीं अपना नफिया कर दिया बकरी ले काटी मर गया काटी मर गया लाकड़ा काटी दो नहीं भाई ये हमारा हाँ ऊपर ना सड़िया बोला ना ऊपर बोला ना सड़िया મોઢાથી પકડ લે શું છે લઈ મોઢાથી પકડ લે હું
તમિલ સાપને છોડીએ છીએ ને આઝાદ કરીએ છીએ. બાલાજી કંપનીમાંથી પકડ્યો છે પૂઠાને 20 દિનની અંદરમાં 3 વખત પકડાયેલો છે. આ સાપને આઝાદ કરીએ. મારી વિનંતી છે કે મારી કોપી કરશો નહીં. કોપી કરીએ તો જીવનો જોખમ થશે. કોઈને કરડી જાય, શૂટ કરીએ જાય તો આયુર્વેદિક માનવું નહીં, ઝાડપત્ય માનવું નહીં, તાત્કાલિક હોસ્પિટલ દાખલ થઈ જવાનું. તાંત્રિકને જરાય માનવાનું નહીં, તાત્કાલિક હોસ્પિટલ દાખલ થઈ જવાનું. એટલી મારી વિનંતી છે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. આવું ને નીરજ ને મારો માતાને ખબર બાપો કેવો છે. क्या करिए મિત્રો આનો ખોરાક છે ઉંદર. ઉંદર એટલે ડેટકા બહુ ખાય છે. ના માણસથી બહુ જ ડરે છે. હવે એ હા ટાઈગર બટુક આ યુટ્યુબ ચેનલ ની મોજ. એ હા કોબરા પકડવાની ચેનલ ની મોજ. હા એ હા ટાઈગર બટુક ની મોજ. હા નીચે વળી